જામનગરમાં નવાગામ ખેડ ગાયત્રી ચોકમાં બુધવારે ભરાતી બજાર બંધ કરાવવા માટે એસ્ટેટ શાખા પહોંચી હતી, પરંતુ હોબાળો થયો હતો. એક સ્થાનિક કોર્પોરેટરે બજાર બંધ કરાવવા રજૂઆત કરી હોવાથી કાર્યવાહી કરવા આવ્યા હોવાનું એસ્ટેટ શાખાના અધિકારીનું કથન રહ્યું હતું. તો અન્ય સ્થાનિક કોર્પોરેટર રચનાબેન નંદાણીયા દ્વારા બજાર બંધ કરાવવાનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ મુદ્દે સ્થાનિકોનો મત પણ બજાર ચાલુ રહેવા દેવાનો હોય એસ્ટેટ શાખા કાર્યવાહી કર્યા વગર પરત ફરી હતી. બાકી બુધવારી ના વિરોધ માં કોઈ પણ આવે બરોબર, આ લોકો નો કોઈ પણ કોઈ વ્યક્તિ મકાન માલિક કોઈ ભાડું ઉઘરાવતા હોય એવું સાબિત થાય તેથી આવીને મને કહેજો, બરાબર છે. બાકી આ બુધવારે એમનો સ્વેચ્છાએ ચાલે છે, અમારી પબ્લિક ઈચ્છે છે અને અમારી પબ્લિક અહીંયા ખરીદી કરશે અને અહીંયા વેપારી દર બુધવારે આવી અને નાના વેપારી બેસે એને અટકાવવા કોઈ પણ આવશે બરાબર તો અમે ગાંધી ચિંધ્યા રાહે અમે આનો વિરોધ કરશું બરાબર અને જરૂર પડશે. નાના પૃથ્વીભાઈ ઓળખે છે, જોશે પૃથ્વીભાઈ, મારું નામ સહદેવસિંહ બી જાડેજા, વોર્ડ નંબર 4 મિલન સોસાયટી નવાગામ ઘેડમાં રહું છું અને આ બુધવારે મારા ઘરની આસપાસ જ છે, જ્યાં હું ઊભો છું ત્યાંથી મારું 100 મીટર ઘર આખું છે, બરાબર છે. મને નડતર નથી, બીજા કોઈને નડતર ન હોવી જોઈએ, પબ્લિકનું બધાએ સારું ઈચ્છવું જોઈએ, બરાબર છે. ટોટલ વ્યક્તિ હોય પબ્લિકનું સારું ઈચ્છવું જોઈએ, એ પછી પોલીસ હોય, કોર્પોરેશનના અધિકારી હોય, કોર્પોરેટર હોય, સમાજ સેવક હોય કે પછી લોકલ પબ્લિક હોય. તમે કયો શું કેતા હતા? અમને નથી નડતા, નથી નડતા, તમે અહીંના જ રહેવાસી છો, આવી દેજો એનું ખુણામાં ઘર છે તમને બેન. કાનાલુસ પાસે ખાનગી બસ પલટી મારતા સંખ્યાબંધ લોકો ઘાયલ થયા હોવાની તથા ઈજાગ્રસ્તોને ચીજી હોસ્પિટલ ખસેડાયા હોવાની માહિતી છે. બેટ દ્વારકા વચ્ચે સમુદ્રમાં નિર્માણ થયેલ સિગ્નેચર બ્રિજના લોકાર્પણની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે બ્રિજનો લોડ ટેસ્ટ કરવામાં આવ્યો હતો. પુલ પર પથ્થર ભરેલા 48 ટ્રક ઊભા રાખી કુલ 44,700 કિલો વજન પુલ ઉપર મૂકવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ટૂંક સમયમાં જ સિગ્નેચર બ્રિજનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ થવાની સંભાવના છે. દ્વારકામાં ટીવી સ્ટેશન વિસ્તારમાં પોલીસે બાતમીના આધારે હાજરાબેન રજાક બેતારાના રહેણાંકમાં તપાસ કરતા ભારતીય બનાવટની અંગ્રેજી શરાબની 35 બોટલ મળી આવતા રૂપિયા 15,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી પોલીસે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.